આપણે દર વર્ષે આશરે 1500 કરોડ વૃક્ષો કાપીએ છીએ અને ફક્ત 900 કરોડ વાવીએ છીએ. બાયોકાર્બન એન્જિનિયરિંગના CEO લોરેન ફ્લેચર ડ્રોનના ઉપયોગથી દરરોજ 1 લાખ વૃક્ષો વાવવાનું વચન આપે છે. સૌપ્રથમ ફરી જંગલ ઉગાડવાના વિસ્તાર પર ઊંચે ડ્રોન તેનો 3D નકશો બનાવે છે, ભૂગોળ અને માટીની ગુણવત્તા સમજે છે. ત્યારબાદ તે ડેટાનું વિશ્લેષણ કરી શ્રેષ્ઠ સ્થાનો અને વાવવાના વૃક્ષોની જાતો પસંદ કરાય છે. બીજી વખત ડ્રોન નકશો બનાવેલ જમીન ઉપર નીચી ઊંચાઈએ ઉડે છે અને એવી ઝડપે બીજને નીચે ફેંકે છે કે તે સીધા જમીનમાં પ્રવેશી જાય છે. પરિણામે 1 વર્ષ પછી વૃક્ષોનું અસ્તિત્વ સારા દરે ટકી રહ્યું છે. આ પદ્ધતિ અંદાજે 10 ગણી ઝડપી છે અને ખર્ચો હાથ વાવેતર કરતાં ફક્ત 20% છે.